મોક્ષ માર્ગ તરવાળની ધાર જેવો છે, તરવાળની ધાર જેવો. તલવાર, નાની તલવાર, તરવાળ અને ખંડિત ન થાય. કોઈ સેરેટેડ એજ આજના નાઇફમાં ને ચપ્પુમાં આવે છે, છરીમાં આવે છે એવું નહીં, પરંતુ એક ઘાને બે કટકા એનું નામ તલવારનો ઘા કહેવાય. એટલી લીસી હોય, એટલી સ્મૂથ હોય, એટલી શાર્પ હોય, કોઈ જાતનું કાંઈ વચ્ચે આવે નહીં, એક બિંદુ જેટલું ના આવે. તો મોક્ષ માર્ગ તરવાળની ધારની જેમ અખંડિત છે. અને એવી રીતે આ ધર્મ એ પણ અખંડિત છે, આજ્ઞા એ પણ અખંડિત છે. એટલે કે પ્રત્યક્ષ જ્ઞાનીની આજ્ઞા એ જ સનાતન ધર્મ છે. એ આજ્ઞા તો વહેતા પાણી છે, તો વહેતા પાણી નિર્મળા, બંધાઈ જાય તે તો બોવાઈ જાય, સડી જાય, બંધિયાર પાણી કહેવાય, તો વહેતું છે. આટલી વાત પછી તત્વજ્ઞાનમાંથી, વચનાવલીમાંથી પ્રભુશ્રીજીએ વંચાવ્યું છે તે કે શાસ્ત્રમાં કહેલી આજ્ઞાઓ પરોક્ષ છે અને તે જીવને યોગ્ય થવા માટે કહી છે. મોક્ષ થવા માટે પ્રત્યક્ષ જ્ઞાનીની આજ્ઞા આરાધવી જોઈએ. શાસ્ત્રમાં કહેલી આજ્ઞા નકશા જેવી છે, પરોક્ષ છે, એ ગાઈડ કરે છે, માર્ગદર્શન આપે છે, પરંતુ ફરક તે ફરક પણ એ યોગ્યતા માટે બરોબર છે. પરંતુ પછી જો મોક્ષ જોઈતો હોય, તે જ ભવે મોક્ષ જોઈતો હોય, તે જ સમયે મોક્ષ જોઈતો હોય, તત્કાળ મોક્ષ જોઈતો હોય, તો પ્રત્યક્ષ જ્ઞાનીની આજ્ઞા રાખવી જોઈએ. ત્યાં પ્રત્યક્ષ આજ્ઞા એટલે શું, પ્રત્યક્ષ જ્ઞાની એટલે શું એ લઈએ. પ્રભુશ્રીજી કે એટલે હા બરાબર બરાબર, આપણે કે હા એ વાત કહેતો હતો, એ સત્પુરુષની વાત કરતો હતો, એમ જ છે. મુમુક્ષુ પ્રત્યક્ષ એટલે ત્યારે પ્રભુશ્રીજી પ્રકાશે છે, બહુ સુંદર સ્પષ્ટતા કરી દીધી છે કે આટલું સ્પષ્ટ છતાં ન સમજાય તો આ કાળનું એક વધારાનું અછેરું ગણાવવું જોઈએ. આટલું ચોખ્ખમ ચોખ્ખું ઉગાડા ફૂલ જેવું, દીવા જેવું સ્પષ્ટ કહી દીધું, અને તેમ છતાં જો સમજી ન શકતા હોય તો આ કાળનું, આ કળીકાળનું, વિષમકાળનું, વિષમકાળનું, અત્યારના સમયનું, 5 મારાનું એક વધારાનું અછેરું ગણવું. અછેરું એટલે અછેર, અડધો શેર નહીં, અછેરું એટલે આશ્ચર્યકારક વિના કોઈક નવાઈની વાત કે જે ભાગ્યે જ બનતી હોય. મહાવીર સ્વામીના સમયમાં 5 આશ્ચર્ય થયા અને બીજા તીર્થંકર દેવોના સમયમાં કુલ મળીને 5 થયા. એટલે બંને થઈને 10 અછેરા થયા છે. એમાં આ જો ન સમજાય તો વધારાનું એટલે 11મું આશ્ચર્ય ગણાવવું જોઈએ કે ન સમજાય તો નવાય. પછી જવાબ આપવાની કૃપા કરે છે કે પ્રત્યક્ષ એટલે જેણે આત્મા પ્રાપ્ત કર્યો છે તે. પોતે પ્રગટ પરમાત્મા સ્વરૂપે પ્રભુશ્રીજી બિરાજમાન છે. જેમ કે કૃપાળુદેવ પાસેથી કેમ કે લીધેલી છાપ છે, મળેલી છાપ છે, અને તેમ છતાં જીવો એમ કે પ્રત્યક્ષ એટલે કોનું માનવું, પ્રત્યક્ષ એટલે શું, તો પછી હવે શું કેવું આપણે. અને કેટલીક વખત અગાઉ આવી ગયું છે, કયા વિના બને ન કછું, કહીએ તો લજ્જઈએ. એ વાત આવી ગઈ કે કયા વિના બનતું નથી, અને મેં કહીએ તો લજ્જા છે, મર્યાદા છે. અમે જાતે શું કામ ઢંઢેરો પીટાવીએ, સ્વસ્તુતિ શું કામ કરીએ, આત્મશ્લાઘા શું કામ કરીએ, પણ અમે પામેલા પુરુષ છીએ. અમે તમને હમણાં આપી દઈએ, ધાના ત્યાં પાના નહીં, પાના ત્યાં ધાના નહીં, એમ કરીને પ્રભુશ્રીજીને કંઈક ભાવ એમ સમજાય છે. તો કે પ્રત્યક્ષ એટલે જેણે આત્મા પ્રાપ્ત કર્યો છે તે. એટલે અક્ષય એટલે આત્મા, પ્રતિ જે આત્મા આત્માની સામે ગયો છે, આત્માની સાથે રહ્યો છે, એટલે કે આત્માએ આત્માને ઓળખી લીધો છે, જાણી લીધો છે, તેવો કોઈ પણ પુરુષ, કોઈ પણ આત્મા તે પ્રત્યક્ષ છે. શાસ્ત્રમાંથી મળેલું જ્ઞાન અને પ્રત્યક્ષ જ્ઞાની દ્વારા મળેલા ધર્મમાં મોટો ભેદ છે. શાસ્ત્રમાંથી મળેલું જ્ઞાન પણ શાસ્ત્રા પુરુષના વચન જ હોવાથી આપણને શિરોમાન્ય છે, શિરસા વંદે છે. શાસ્ત્રનો આપણા ઉપર અસીમ અને પરમ ઉપકાર છે, એની કોઈ ના કહી શકે તેમ નથી. પરંતુ એના કરતાં પણ પ્રત્યક્ષ જ્ઞાની દ્વારા મળેલા ધર્મમાં મોટો ભેદ છે. જે પ્રત્યક્ષ દેહે, સ્થૂળ દેહે કહેતા હોય, અગર જેણે આત્મા પ્રાપ્ત કરીને આજના સમયના જીવોની નાડ પારખીને જે કહી શકે, ધ લેટેસ્ટ ન્યૂઝની જેમ જે આપી શકે, કહી શકે, એ જે કોણ છે તો કે પોતે અનુભવ્યું છે અને પછી કહે છે. હિમાલય જઈને ચડીને આવેલો માણસ જે વર્ણન કરે અને હિમાલયની વિશેની બુકમાં જે વર્ણન હોય એમાં ફરક હોય કે નહીં, લાગે છે કે નહીં, એના અનુભવ જુદા હોય. ગઈકાલ સુધી જે હોય એ કંઈ પ્રોબ્લેમ ન હોય, આજે કોઈ શિખર પર પ્રોબ્લેમ હોય તો કહી શકે અહીંયા આ પ્રોબ્લેમ છે, આ હર્ડલ છે, આ ઓબ્સ્ટિકલ છે, અને એને આપણે આ રીતે દૂર કરી શકીએ. ઉપાય બતાવે છે, નાડ પારખીને નિદાન કરીને પછી એની સારવાર થાય છે, નિવારણ થાય છે. તો એ સત્પુરુષનું કામ છે. તો શાસ્ત્રમાં માર્ગ કયો છે? શાસ્ત્રો કહે વાતો બધી નકશા સમીચિતા હતી, પણ
વિના બને, કોઈ વાત બને, હૃદયંગમ બને, એ તો સદગુરુના બોધથી, સદગુરુના પ્રત્યક્ષ સદગુરુના બોધથી થાય છે, એવી કંઈક વાત છે. તો મર્મ જ્ઞાનીના હૃદયમાં રહ્યું છે. સાવ સાચી વાત છે. કાગળ ઉપર અગ્નિશબ્દ લખી કરોડો માણસ પોતપોતાની એવી ચિઠ્ઠીઓ રૂની વખારમાં નાખે, તેથી રૂ બળે. કાગળ પર લખીને હું 1000 વાર દીવો દીવો કરું તો દીવો પ્રગટે ન જ પ્રગટે, પણ પ્રત્યક્ષ સાચા અગ્નિની એક નાની ચિંગારી લાખો મણ રૂમાં પડી હોય તો તે બાળીને ભસ્મ કરી નાખે. કોટન જીનિંગ પ્રેસ હોય, એની નજીક રેલવે સ્ટેશન હોય, અગર તેની નજીકથી ટ્રેન પસાર થતી હોય અને એ ટ્રેન કદાચ ઘણા ફૂટ દૂર લાગતી હોય છતાં પણ એમાંનો તણખો, જે કોલસાથી ટ્રેન ચાલતી ત્યારની વાત કે એ ઉડતો ઉડતો રૂની ગોદીમાં, રૂની વખારમાં ટનના ટન કે જે કહેવાતું હોય તે મણના મણ કે કેટલું બધું રૂ બળી નાખે. રૂના ધોકડાના ધોકડા બની જાય, કેટલી ટ્રક ભરીને રૂ થાય અને ધોકડા કેટલું પ્રેસ થઈને બનાવે તે ધોકડા કહેવાય. અને એ ખાક થઈ જાય છે. જેને જોયું છે તેને ખબર છે. એક જ તણખો, એક જ ચિંગારી બસ થઈ જાય તો તેમાં જ આશ્ચર્ય લાગે કે આટલું બધું એનામાં જોર, જોશ, જોમ છે, બળ છે. અને પેલું 1000 વાર લખો અને અનેક 1000 વાર લખો, કરોડ વાર લખો, મિલિયન્સ એન્ડ બિલિયન્સ એન્ડ ટ્રિલિયન્સ વાર લખો તો કાંઈ ન થાય. એક લાઇટર કે એક મેચ બોક્સ દિવાસળી કે જેનાથી પેટાવતા હોય, એના પ્રગટાવતા હોય, એનાથી જો દીવો પ્રગટી જાય તો જ પ્રગટે, બાકી પ્રગટી શકતો નથી. લખીએ, બોલીએ, વાંચીએ, ગાઈએ, દીવો પ્રગટી જતો નથી. વિચારે, સમજે તો જ આપણો આત્માના જ્ઞાનનો દીવો પ્રગટશે. તેથી શાસ્ત્રનું જ્ઞાન ગમે તેટલું હોય અને ગમે તેવો ક્ષરક્ષમ હોય, પણ તે કાગળમાં લખેલી અગ્નિ સમાન છે. તે તેનું કામ ન કરે. પરંતુ આત્માના અનુભવની એક ચિનગારી હોય, આ એક ચિનગારી, એક તણખો તો સાચા અગ્નિની પેઠે કોટી કર્મનો ક્ષય કરી મોક્ષ આપે છે. તદ્દન સાચી વાત છે કે તો જે સળગે, તો જે પ્રગટે, તો જ પીટાવાય અને તો જ પ્રાગટ્ય થાય, તો જ એનું પરિણામ આવે. બાકી કેવી રીતે થાય? દીવે દીવો પ્રગટે કહ્યું છે. મોરબીના એક જામનગરના રાજપુરી કહેવાતા કે કેશવ ભટ્ટ, એમના પિતાશ્રી હરિહરભાઈ ભટ્ટ, એમણે વર્ષો પહેલા એક કાવ્ય લખ્યું છે, બહુ સુંદર છે. કોઈકને કદાચ આપણા વડીલોને ભણવામાં પણ આવી ગયું હશે કે એક જ દે ચિનગારી મહાનંદ, એક જ દે ચિનગારી. ચાંદો સળગ્યો, સૂરજ સળગ્યો, આગ અટારી સળગી, પણ મારું દિલ, મારું મન, મારું જે જ્ઞાનરૂપી દીવો પ્રગટવો જોઈએ અને મારા કર્મનો અગ્નિ બળી જવો જોઈએ તે જ પ્રગટ્યું નહીં. કેમ કે ચિનગારી ખૂટતી હતી, ચિનગારી નહોતી. પછી દૃષ્ટાંત આપ્યું છે. એટલે આ ચિનગારીની વાતમાં આત્માનુભવ, સમ્યક દર્શન, નિશ્ચય સમ્યક દર્શન કહી દીધું કે તે શ્રદ્ધા હશે તો જ કામ થશે. મારું ગાયું ગાશે તે જાજા ગોદા ખાશે, સમજીને ગાશે તે વેલો વૈકુંઠ જાશે. નરસિંહ મહેતાનું પદ એટલું જ આપણને લાગુ પડે છે કે ગાગા કરીશું એટલે કે બોલ બોલ કરીશું અથવા ટીક ટીક કરશું, કટકટ કરશું તો એમ નહીં થાય, પણ વિચારથી આત્મજ્ઞાન થાય છે. કર વિચાર તો પામ. વિચાર એક યોગ છે, વિચાર બધું જ છે. વિચાર એ આત્મા છે એમ પણ એક વખત કહી દીધું છે. વિચાર નથી તો કાંઈ નથી. એટલે વિચાર, વિચાર અને વિચાર, વિચારનું સ્વરૂપ સમજાતું નથી શાસ્ત્રોમાંથી, જે અહીંયા સમજાય છે. પરંતુ કૃપાળદેવ પ્રભુશ્રીજી કે બ્રહ્મચારીજીના બોધથી કે સમજણ ફેર કરવી. જે આજ સુધી માન્યું છે તે જુદું છે અને મારી સમજણમાં કંઈક ભૂલ છે, ગેરસમજ છે, અણસમજ છે, ગોટાળો છે, ગફલતમાં છું અને એમાંથી નાની પુરુષના સત્સંગ સમાગમ કે બોધથી, એની દૃષ્ટિથી, એમના ચશ્માથી જોઈને આપણે આપણું કલ્યાણ કરી લેવાનું છે. એનાથી જોવાનું છે. એના અભિપ્રાય પ્રમાણે એમના સંમત કરેલું બધું જ સંમત કરીને આપણે આપણું કામ સાધી લેવાનું છે. એક દૃષ્ટાંત રજૂ કરે છે પ્રભુશ્રીજી કે એક ડોશીમાં હતા. તેણે રૂનું ગાડું ભરેલું દીઠું. તે તો ગાંડી થઈ ગઈ કે મારાથી રોજ પાસે પૂણી પણ તનતાતી નથી. રેટીઓ કાઢતા, પૂણી કાઢતા, એ જમાનાની વાત છે. હાથથી પણ તનતા. તો આટલું બધું ગાડું ભરેલું રૂ હું ક્યારે કાપી લઈશ? આટલું કામ ક્યારે થશે? પછી એક ડાયા માણસે તે ગાંડી થઈ ગયેલી ડોશીને કહ્યું કે ડોશીમાં, ગાડામાં દેવતાનો તડકો પડ્યો, તે બધું રૂ બળી ગયું. એટલે હાશ કરીને તે ભાનમાં આવી. હાશ, હવે શાંતિ થઈ, હવે એ ભાનમાં આવી.
આમ કર્મ ગમે તેટલા હોય પણ તેથી ગભરાવું નહીં, ધીરજથી સહેવા. આ હાશ ક્યારે થાય? કોઈને પણ હાશ ક્યારે થાય? આપણે હાશ કયા અર્થમાં કહીએ છીએ? તો કે થાકી ગયા હોય ને બેસવા મળે તો એમ થાય કે હાશ. પછી કંઈક કામ કરવાનું હોય, એ કામ પૂરું થઈ જાય, પ્રોજેક્ટ પૂરો થઈ જાય એટલે નિરાશ થઈ જાય, શાંતિ થઈ જાય, જંપ થઈ જાય, સંતોષ થઈ જાય. અને પ્રવૃત્તિ કરી હોય આખો દિવસ, આખું જીવન પૈસા કમાવામાં, ભણવામાં, કુટુંબનો નિર્વાહ કરવામાં, બધા કામ કરવામાં કાઢ્યા હોય અને પછી એમ થાય કે હવે તો હું નિવૃત્ત, રિટાયર્ડ, હવે મારે નોકરી કરવા જવાનું નથી, હવે મારે ધંધો કરવા જવાનું નથી, હવે હું પ્રભુ ભજન, ધર્મ, ધ્યાન, ભક્તિ ભજનમાં સમય ગાળું. અને એને જે હાશ થતી હોય એ હાશ ખુશીમાં નથી. એ હાશ મારે રૂપ કાઢવાની વાત હતી, આ ગાડું પરિણામ ક્યારે કાઢી લઉં, એ બળી ગયું એમ કોઈ કહી દીધું એટલે એને નિરાશ થઈ ગઈ. માત્ર સાંભળવાથી નિરાશ થઈ ગઈ. જે ઉત્પાદ હતો, જે જીવના પરિણામ અસ્વસ્થ હતા એ બધા જ હાશ થઈ ગયા. રૂ બળીને ખાક થઈ ગયું એવી રીતે ડોસીમાને પણ મનના ઉધામાં હતા, ઉત્પાદ હતા, અસ્વસ્થતા હતી, એ બધી જ પડી ગઈ. આવી જ રીતે કર્મ ગમે તેટલા હોય પણ તેથી ગભરાવું નહીં, ધીરજથી સહેવા. 40 વર્ષનું સ્વપ્ન પણ જાગૃત થતા સમાય, તેમ વિભાવના દિનો જ્ઞાન થતા દૂર થાય. કરોડો વર્ષ પહેલાનું સ્વપ્ન આવે કે કોટી વર્ષ ચાલે એટલું સ્વપ્ન આવે, આખી જ રાતમાં એમ થાય કે ક્યાંના ક્યાં ચાલ્યા, ક્યાંના ક્યાં પ્લેનમાં પહોંચી ગયા, 5 ખંડની ધરતી અને બીજે કુંજાણે દેવલોકમાં જઈ આવ્યા કે બધે જઈ આવ્યા, એમ કરોડો વર્ષ ચાલે એટલું સ્વપ્ન હોય. પણ ઉઠીએ છીએ એટલે કે જાગીએ છીએ, આંખ ખુલી જાય છે, નથી નિદ્રા અવસ્થા, નથી તંદ્રા અવસ્થા, નથી સ્વપ્ન અવસ્થા, પણ જાગૃત અવસ્થાથી જાગ્યો એ જીવને તરત એમ થાય અરે એ તો સ્વપ્ન હતું, એ તો ગયું, સારું હોય તોય ભલે ને, ખરાબ હોય તોય ભલે, એને ને મારે શું નિસ્બત, કે રિયાલિટી નથી, કે વાસ્તવિકતા નહોતી. સપના કભી ન અપના. સપનું ક્યારેય આપણું, કદાપી આપણું થતું નથી, હોઈ શકે નહીં. તેમ વિભાવ અનાદિનો જ્ઞાન થતા દૂર થાય. જેવો બેઠો થયો, ઉઠ્યો, જાગ્યો, આજ સુધી ભૂલ થઈ તે થઈ, હવે ઊંઘતા હતા એમાંથી જાગ્યા તો જાગ્યા, ત્યાંથી સવારને જાગ્યા, ત્યાંથી પ્રભાત. તો પછી હવે જાગી જવાનું છે કે વિભાવ હતો એ અનાદિનો છે, ભલે હોય અનાદિનો પૂંઠે લાગેલો. હવે સમજમાં આવ્યું કે સ્વભાવ શું ને વિભાવ શું. હવે જ્ઞાનીના બોધથી, સત્પુરુષના બોધથી, કૃપાળુની કૃપાથી અને આ સ્વભાવ વિભાવ જાણ્યા તો વિભાવમાં જવું નથી. એમ વિભાવ અનાદિનું જ્ઞાન થતા દૂર થાય એટલે કે ફેંકી દે છે કે હવે સમજાણ જુએ છે ત્યાં ખબર પડી પેલું સ્વપ્ન હતું, સંસાર પણ સ્વપ્નરૂપ છે. ગમે તેવડો મોટો લાંબો સંસાર હોય, સંસાર બધી રીતે સરી પડે છે, ક્ષણે ક્ષણે રાધર સમયે સરી પડે છે. તે જ વિભાવ પરિણતિ, તે જ સંસાર અને તે જ આપણે પોતાના ભાવથી ચ્યુત થઈએ છીએ, ભ્રષ્ટ થઈએ છીએ. એ વિભાવમાંથી જોયું ભલે અનાદિનો હોય. અનાદિ કર્મ સંયોગો જીવ સાથે વિભાવથી, સ્વભાવનું થતા ભાન તૂટે કર્મની સંતતિ. પ્રજ્ઞાબોધમાં પરમ પૂજ્ય બ્રહ્મચારીજીએ એટલું સુંદર સમજાવી દીધું. તો આમ જાગૃત થઈ ગયો, બેઠો થઈ ગયો, ઊભો થઈ ગયો. અરે જાગવામાંથી બેઠો ને બેઠામાંથી ઊભો, અને ઊભો થાય એટલે પછી ચાલવા માંડશે, તરવા માંડશે, દોડવા માંડશે. તો કે આ જે રીતે કોટી વર્ષનું સ્વપ્ન પણ સમાઈ જાય છે. તેમ જ્ઞાન થતા તે કર્મના ભાર નથી કે તે જ્ઞાનની અગ્નિ આગળ ટકી શકે. આટલું જ્ઞાન થઈ ગયું તો કર્મના ભાર છે. કર્મમાં શું છે? કર્મમાં પોટલા ગમે તેવા હોય, મંડળ ગમે એવા હોય, એના વજન કાંઈ નથી, એનું કાંઈ ઇમ્પોર્ટન્સ નથી, એનું કાંઈ મહત્વ નથી, એનું કોઈ અસ્તિત્વ નથી. કર્મનું ગજુ નથી, કર્મની ગુંજાઈશ નથી કે મને પકડે, કે મને ચોટે, કે મને કાંઈ કરી શકે. કેમ? તો કે જ્ઞાનની અગ્નિ આગળ ટકી શકતા નથી. જ્ઞાન અને ધ્યાનથી કર્મનો, અનંત કર્મનો ક્ષણવારમાં, સમયવારમાં ક્ષય થઈ જાય છે. એ જ્ઞાન ધ્યાન અને વૈરાગ્ય એટલે વાત પૂરી થઈ ગઈ. તે ઉત્તરે ભોપાલ. તેમ જ્ઞાન થતા કર્મના ભાર નથી કે જ્ઞાનની અગ્નિ આગળ ટકી શકે. એટલે કે જ્ઞાનરૂપી અને ધ્યાનરૂપી અગ્નિ થઈ ગયો. સમજવા માટે અજ્ઞાનનું એક ખોટું દૃષ્ટાંત દઉં છું. પ્રભુશ્રી કહે છે કે બધું સ્વપ્ન જેવું છે, ત્યાં સાચું શું? જેમ જનકજીએ કહ્યું હતું એમ કે આ સ્વપ્ન કરું કે આ સ્વપ્ન કરું, તો કે તારી રિયાલિટી છે કે તું રાજા છે, તું રિયાલિટી માને છે, વસ્તુનું સ્વરૂપ તેમ નથી. એટલે કે તું જનક રાજર્ષિ છો એ ભૂલી જા. જો એ ખોટું
સાચું માને તો તું જનક રાજા તરીકે કામ કરે છે, કારભાર સંભાળે છે, એ પણ સાચું. એટલે કે કર્તૃત્વનો ભાવ મેં કર્યું કે મને થયું તે જ ભૂલી જા. જનકજીને કેટલો બોધલાગી કર્યો. કોણે આપ્યો? પૂર્વષ્ટાવકરજી. પછી પાછું બીજું દૃષ્ટાંત પ્રભુ શ્રીજી મૂકે છે કે વટામણ પાસે એક ગામ હતું. ત્યાં એક નથુ બાવો રહેતો હતો અને તે જ ગામમાં એક નથુ દરજી પણ હતો. એક દિવસ તે નથુ બાવાએ તારા નામ ઉપર થૂ એમ કહીને એક મોટા અમલદારનું અપમાન કર્યું. એટલે દરબાર તરફથી હુકમ નીકળ્યો કે નથુ બાવાને ફાંસીએ ચડાવો. પણ પેલો બાવો તો ક્યાંનો ક્યાંય જતો રહ્યો, પલાયન થઈ ગયો, ભાગી ગયા. રાજ છોડીને ગયેલાને કોણ પકડે? હદપાર થઈ ગયા દેશ નિકાલની જેમ કે દેશ છોડી દીધો, રાજ્ય છોડી દીધું, એટલે એક દેશની બીજા દેશ ઉપર કેટલી હુકુમત ચાલે અને કેવી રીતે દોડાદોડી કરીને શોધવું, એટલે કે જવા દેવા. પણ ગામના મુખી ઉપર દરબારનો હુકમ આવ્યો, રાજા વાજાને વાંદરા. તેનો ઉત્તર એમ લખ્યો કે બાવો તો જતો રહ્યો છે તો ફરી હુકમ મળ્યો કે ગમે તે નથુને ફાંસીએ ચડાવો. નથુએ ભૂલ કરી એટલે નથુને પછી ગમે તે ગામનો નથુ હોય તો ફાંસીએ ચડાવો. એટલે અંધેરી નગરીના ગંડુ રાજાની પેઠે બિચારા નથુ દરજીને વગર વાંકે ફાંસીએ ચડાવી દીધેલી. આમ કોઈને બદલે કોઈ કૂટાઈ મરે, કૂટાઈ મરે એટલે કે ટીચાઈ જાય, કોકની બદલે કોક મરી જાય, કોક ટીચાઈ જાય. પછી પાછું લખે છે કે કેળ વળુંદો એરંડો પાણી પીએ તેમ પણ બને છે. આ આપણી અસર થઈ, નેગેટિવ અસર થઈ, પણ પોઝિટિવની વાત કરે છે કે હકારાત્મક શું છે તો કે જુઓ અમે અગાસ આશ્રમથી પુના પધાર્યા છીએ, પૂજ્ય મોહનલાલજી મહારાજ પણ સાથે છે, એની સેવામાં એક માણસ હતા, એક ભાઈ હતા, તો કે એ પણ એની સાથે સાથે પહોંચી ગયા છે. તો કેળનો વળુંદો એરંડો પાણી પીવે. કેળનું વૃક્ષ હોય તો એને પાણી પીવડાવતા હોય તો એની સાથે સાથે બાજુમાં એરંડો એટલે જે એરંડીઓ કેસ્ટર ઓઇલ જેમાંથી નીકળે છે તે એરંડ વૃક્ષ કહીએ છીએ, અથવા તો દિવેલો કહેવાય છે કે દિવેલોમાંથી નીકળે તે દિવેલ, એટલે કે એ દિવેલો છે એને પણ પાણી પહોંચે છે. એટલે કે બાજુમાં જ હોવાથી એને પણ પાણી મળી જાય છે, સાથે હોવાથી બાજુમાં હોવાથી એકને પીવડાવતા બીજો પણ પી જાય છે. તો આ મોહનલાલજી મહારાજ તો અમારી સાથે છે, અમારા મુનિ છે, મુનિદેવ છે અને હોય સાથે, પરંતુ એની સાથે સેવામાં કોઈ રહ્યું તો એને પણ ભેગા ભેગો કેટલો લાભ થાય છે. એને કૃપાળુની દયાથી અહીંયા આવવાનું બન્યું. આ વળુંદો એટલે શું તો કે કેળને વળગેલો છે, કેળની બાજુમાં છે, કેળની સાથે છે. આપણી ભાષામાં બોલાઈ જાય. હકીકતમાં વળુંદો કીધો એટલે કે વિલંદો કીધો એટલે કે વિવત્તા લુપ્ત એટલે કે વિશેષ પ્રકારે એને વળગાયેલો છે, વળગેલો છે, ચોંટેલો છે, લબડાયેલો છે, જે કીધો, અને એને પણ પાણી મળી જાય છે. હવે અંધેરી નગરી અને ગંડુ રાજા એ શું? આપણે તો ખબર જ હોય, પણ છતાં રિવિઝન માનું કે અહીંયા પ્રભુ શ્રીજીને શું કહેવું છે એ વધારે સમજાય. તો કે અંધેરી નગરીને ગંડુ રાજા ટકે શેરબાજી ટકે શેર ખાજા, એવું આપણા વડીલોને અથવા તો મુરબ્બીઓને કવિતામાં આવતું હતું. આપણા જમાના પહેલાં આવતું. દલપતરામે પણ આવું કંઈક લખ્યું છે કે કોઈને ભણવામાં આવ્યું છે. એ ખરેખર શું વાત છે તો કે એક સાધુ મહારાજ પોતાના 2-4 શિષ્યોની સાથે યાત્રા કરતા કરતા એક નગરીમાં આવી ચડ્યા. એક ધર્મશાળામાં મુકામ કરી સાધુ મહારાજે પોતાના એક શિષ્યને ગામમાં ભિક્ષા માટે મોકલ્યો. થોડાક ઘેર ફરીને શિષ્યે સારો એવો લોટ મેળવ્યો. હવે ઈંધણ તથા મરી મસાલાની જરૂર પડી. શિષ્યે વિચાર્યું કે આ લોટ બહુ છે, ઘણો બધો છે, એમાંથી થોડોક વેચી તેના લાકડા અને મીઠું મરચું વગેરે ખરીદ્યા લાવું, ગ્રોસરીઝ લઈ આવું. આથી એક મોદીની દુકાને ગયો, ગ્રોસરની દુકાને, અને તેને વધારાનો લોટ આપી મરી મસાલો ઈંધણ વગેરે આપવા કહ્યું. મોદીએ કહ્યું કે અહીંયા તો બધી જ ચીજ વસ્તુઓ એક જ ભાવે મળે છે. 1% લાકડા લ્યો કે 1%ની મીઠાઈ લ્યો, ટકે શેરબાજી લ્યો કે ટકે શેર ખાજા લ્યો, બધું જ એક જ ભાવમાં છે, જે ભાવે તે. મીઠું પણ એક અને મરી પણ એક. શિષ્યને ખૂબ નવાઈ લાગી. તેણે વિચાર્યું કે આ કોઈ નગરી અંધેર નગરી લાગે છે, અંધારું છે, ત્યાં વગર જો એ વિના આવો સરખો ભાવ તો હોઈ શકે જ નહીં. એટલે મોદીને કહ્યું કે ભાઈ આ નગરીનું નામ શું છે? એટલે જવાબ મળ્યો કે અંધેર નગરી છે. અને રાજાનું નામ તો કે ગંડુ રાજા. તો અહીંયા રાજકાજ કેમ ચાલે છે તો કે માણસ ઘોડા
ઠીક છે, હવે આપણે એનો લાભ ઉઠાવી લેવો જોઈએ. આમ વિચારી અને પોતાનો બધો જ લોટ મોદીને આપી દીધો અને કહ્યું કે આટલા લોટની બદલે એક જ ભાવ હોવાથી હવે મને મીઠાઈ આપી. અને મોદીએ એટલી જ મીઠાઈ શિષ્યને આપી પણ દીધી. તો શિષ્ય રાજી થતો થતો ધર્મશાળામાં પહોંચ્યો. ગુરુ મહારાજને કહ્યું કે મહારાજ, આ નગરમાં તો બધી જ ચીજ વસ્તુઓ એક જ ભાવમાં મળે છે. જેટલો લોટ મળ્યો એટલી જ હું મીઠાઈ સ્વીટ્સ લાવી શકું છું. ગુરુએ કહ્યું કે જો આમ જ વાત હોય તો એક રાત પણ ન રહેવાય. ચાલો તૈયાર થઈ જાઓ, બિસ્તરા પોટલા બાંધી લો. ગુરુ સુગ્ન છે, સમજી ગયા કે આમાં રહેવાય નહીં. આ તો અંધેર નગરીને ગંડુ રાજા, કાંઈ ઠેકાણું ન કહેવાય. શિષ્યને લોભ લાગ્યો તો વાત ગુરુની ગળે ઉતરી નહીં અને ગમી પણ નહીં કે મહારાજ, એ મીઠાઈ સસ્તી છે, ભાજીના ભાવમાં ઘી મળે એટલે શું, ખાવાનું મને મોહ છે, આ મજા છે, સ્વાદ છે, આનંદ છે, બીજે ક્યાંય મળશે નહીં. તો ગુરુ કહે છે કે ભલે ન મળે, પણ આ અંધેરી નગરીમાં રહેવામાં જોખમ છે. હું જોખમ ખેડવા લેવા તૈયાર નથી. તારે રહેવું હોય તો રહી શકે છે, હું તો આ ચાલું. ગુરુ કોબારા ગણી ગયા, વિદાય લઈને. ગુરુ મહારાજ બીજા શિષ્યો સાથે તરત જ ચાલી નીકળ્યા. પણ આ એક શિષ્ય જીભનો સ્વાદનો રસનો શોખીન અને આટલું સસ્તું કરીને રહી પડ્યો. લોભ લાલચ એવી વસ્તુ છે. આવી ખાવા પીવાની મજા છોડીને મારે બીજે જવું નથી. પછી તો ગુરુ ચાલી ગયા અને શિષ્ય નગરમાં રોજ ભિક્ષા માટે ફરતો. જે લોટ મળતો તેમાંથી મીઠાઈ દૂધ લાવી અને આરોગતો અને કામ ધંધો કાંઈ કરવાનો હતો નહીં. માલ મલિકો ખાતા ખાતા આરામ કરતો અને જોત જોતામાં શરીર વજન તોલ મસ્ત બની ગયું. ઘણું બધું વેઇટ ગેઇન કર્યું. હાથીની જેમ એ મદમાં તો બનીને નગરમાં ફરવા લાગ્યો. એમાં એક વખત કંઈક નવીન વાત થઈ કે કેટલાક ચોર એક શાહુકારને ત્યાં ચોરી માટે ગયા. ઘરમાં પ્રવેશતા જ તેમણે ભીત કોતરવા માંડી. પણ ભીત નબળી હતી અને કાચી હતી એટલે એકદમ તૂટી પડી અને એ ચોર તેની નીચે બધા જ કચડાઈને ચગડાઈને મરી ગયા. હવે આ ચોરોને એક વૃદ્ધ માં હતી. પોતાના દીકરા આ રીતે અકસ્માતમાં મરણ પામ્યા. એક સાથે બધા ગયા એટલે રાજા પાસે ફરિયાદ લઈને ગઈ. આજીજી કરી કે મારા દીકરાઓ અમુક શાહુકારની ભીત નીચે ચગડાઈને મરણ પામ્યા છે, તો માટે મને આજીવિકા મળવી જોઈએ, મને કંઈક પેન્શન મળવું જોઈએ, મને કંઈક રકમ મળવી જોઈએ, મારું ભરણ પોષણ કરે. તો આ અંધેર નગરી હતી એટલે રાજા પણ ગણડુક એટલે મૂર્ખ જ હતો. તો હુકમ કર્યો કે જાઓ શાહુકારને પકડીને લઈ આવો કે કેમ આમ કર્યું, કેમ આવી ભીત બંધાવી હતી. શાહુકાર હાજર થયા હજુરમાં કે તારા ઘરની ભીત તે નબળી બાંધી એટલે તૂટી પડી. તો આ ડોસીના દીકરાઓ જતા રહ્યા, માર્યા ગયા. હવે તારે સોળીએ ચડી જવાનું છે. શાહુકાર કંઈક બુદ્ધિવાળો હતો એટલે કહે છે કે મહારાજ, મેં તો જોઈએ તેટલા પૈસા આપ્યા હતા, પૂરેપૂરા આપ્યા હતા, પૂરેપૂરું પેમેન્ટ કરેલું છે, પણ કડિયાએ માલ સામાન હલકો વાપર્યો, જેમ આજે બધા રોડ બગડી જાય છે તેમ. એટલે જે ભીત નબળી કે કાચી બની છે એમાં મારો વાંક નથી. વચ્ચે બધું ખવાઈ ગયું છે, ભ્રષ્ટાચાર ભૂગર્ભમાં છે એટલે થયું. હું કાંઈ જાણતો નથી, મારો કોઈ દોષ નથી, મેં તો ફૂલ પેમેન્ટ કરી દીધું. રાજા કે ઠીક છે, બોલાવો કડિયાને. કડિયો આવ્યો તો તેને રાજાએ કહ્યું કે તે નબળી ભીત ચણી જ છૂટા, તો આ દીકરા જતા રહ્યા અને હવે તને સોળીએ ચડાવવામાં આવશે. તો કડિયો ગભરાય છે પણ પછી ચતુર હતો એટલે કે મહારાજ, ભીસ્તીએ ચૂનામાં પાણી વધારે નાખ્યું એટલા માટે ભીત નબળી બની છે, મારો નથી પણ તેનો છે. તે રાજાએ તે ભીસ્તીને પકડી મંગાવ્યો. પછી સાધુ ગુરુને પગે લાગ્યો અને જે કાંઈ કહેવાનું હતું તે કીધું. તે પહેલાંની વાત છે કે ભીસ્તી આવ્યો તો ભીસ્તીએ કહ્યું કે હું ચૂનામાં પાણી નાખતો હતો. એટલે એક મુલ્લો ત્યારે સવારીએ ચડીને જતા દેખાયા કે હું એ જોવા લલચાયો કે આ સવારી ઉપર કોણ મુલ્લાજી જાય છે. પરિણામે મારું ધ્યાન ત્યાં હતું ત્યારે ચૂનામાં વધારે પાણી પડી ગયું. આપણે પણ લગભગ આવું દોષારોપણ કરતા હોય કે મારું ધ્યાન નહોતું, એમ ન કેવું હોય, પણ હું આમ જોતો તો હું આમ કરતી હતી એટલે આમ થઈ ગયું. આ આપણી જ વાત છે. પછી મુલ્લાએ પોતાની સવારી જો વહેલી કાઢી હોત કે મોડી કાઢી હોત તો મારું ધ્યાન ત્યાં ન ગયું હોત અને આ મારો ચૂનો ગરમ ન બન્યો હોત, ભીત પણ સરખી જ બની હોત, નબળી ન બની હોત. એટલે માં મુલ્લાનો કહેવાય, એને સૂર્ય ચડાવવું જોઈએ. રાજાને થયું વાત તો સાચી છે, કન્વિન્સ થઈ ગયા કે મુલ્લાને પકડી લાવો. એટલે મુલ્લાજી દરબારમાં આવ્યા તો રાજાએ કહ્યું કે જે વખતે પાણી નાખતો હતો ચૂનામાં, એ જ વખતે તારા
સવારી કાઢીને શું આવવાનું હતું? તાર શું એવું કામ હતું? તું ગયો અને તું પસાર થયો, તારા પર એની નજર પડી એટલે ચૂનામાં પાણી વધારે પડ્યું અને ચૂનો નરમ બન્યો અને ભીત કાચી બની અને ચોરો દબાઈને કચરાઈને મરી ગયા. તો તને આ ગુના માટે સૂર્ય ચડાવવામાં આવશે. મુલ્લાજી ગભરાઈ ગયા. તેણે હાથ જોડીને કહ્યું કે રાજાજી, મારો કોઈ જ વાંક નથી. મને માલુમ પણ નહોતું કે આ ચૂનામાં પાણી નાખી રહ્યો છે, પણ મારો કોઈ જ ગુનો નથી. મને શું ખબર હોય કે અત્યારે શું કરી રહ્યું છે? રાજા પણ માને છે. એણે તો હુકમ જ કરી દીધો કે મુલ્લાને સૂર્ય ચડાવી દો. મુલ્લાને સૂર્ય ચડાવી દેવાની તૈયારી થઈ ગઈ, પણ સૂરીની અણી બહુ જાડી હતી એટલે ગળામાં આવતી નહોતી. મુલ્લાની ડોક પાતળી હતી એટલે પાતળા ગળામાં પાતળી ડોકમાં એ સાધન બેસતું નહોતું. એટલે થાકી ગયો, મૂંઝાઈ ગયો કે કારભારી જે સૂરીની સજા કરે છે તે જલ્લાદ કે જે એ રાજા પાસે દોડ્યો અને પોતાની મૂંઝવણ કરી. હવે ગરડુ રાજા ખરેખર ખીજાઈ ગયો અને બોલ્યો કે મને શું પૂછપૂછ કરો છો? મુલ્લાનું ગળું પાતળું હોય તો કોઈ જાડા ગળાવાળા માણસને પકડીને ચડાવી દે સૂર્ય એટલે વાત પૂરી થઈ જાય. આપણે તો કોઈ એકને સૂર્ય લટકાવવાનો હોય. જેમ નથુ બાબાને નથુ દરજીની વાત હતી તેમ તો કારભારી હવે કોઈ જાડા ગળાવાળા માણસની તલાશમાં નીકળ્યો અને તરત જ સામે મળી ગયા. જે અલમસ્ત બનીને ફરતા હતા એ શિષ્ય એ સાધુ મળી ગયા કે આ તે જ વ્યક્તિ છે કે ખાઈ બધેલો માતેલો સાધુ છે. કારભારીએ એ સાધુને પકડ્યો અને રાજાનો હુકમ સંભળાવી અને સૂર્ય મૂકવાની વાત કરી, સૂર્ય ચડાવવાની વાત કરી. સાધુ ગભરાઈ ગયો, આંખમાંથી આંસુડા પડી ગયા. ભાઈ બાપા કર્યા પણ કારભારી કે સિપાઈ કંઈ માનતા નથી. હવે એ વખતે એને ગુરુના શબ્દો શિખામણ યાદ આવી કે આપણે તો આજે ને આજે એક રાત પણ એવું નથી, ઉપારા કરી જઈએ, બિસ્તર પોટલ બાંધી લઈએ. હું માન્યો નહીં, મારે મારા ગુરુના દર્શન કરવા જોઈએ. એમણે ગુરુ હતા, મળ્યા હતા, પણ હું કેવો શિષ્ય થયો એમ કરીને કહે છે કે ભાઈ હું સૂર્ય ચડવા તૈયાર છું, પણ મારી એક ઈચ્છા છે છેલ્લે મરણ પહેલાંની, મને મારા ગુરુના દર્શન કરવા લઈ જાઓ. એમના દર્શન કરીને કૃતકૃત્ય થઈને અને અવસના પશ્ચાતાપ કરીને પછી હું સૂર્ય ચડી જઈશ. તારો ગુરુ ક્યાં છે? કારભારીએ પૂછ્યું તો કે બાજુના જ ગામમાં છે અને મને એમનો ચરણ સ્પર્શ કરી દેવા દો, પછી સૂર્ય ચડાવશો તો કોઈ હરકત નથી. કારભારીને દયા આવી એટલે સાધુને લઈને એ ગુરુ પાસે આવ્યો, ગામમાં આવ્યો. પછી સાધુ ગુરુને પગે લાગ્યો અને જે વાત બની હતી તે બધી કઈ સંભળાવી કે આપે તો કહ્યું હતું તે જ વાત બની છે. મેં મૂર્ખાએ એક જીભના સ્વાદમાં ખાવાના મોહમાં આપની વાત માની નહીં, એટલે આજે મારે સૂર્ય ચડવાનો વારો આવ્યો છે. હવે કાંઈક દયા કરો, દયા કરો. શિષ્યના કાલાવાલાથી ગુરુને દયા આવી. તેઓ કારભારીની સાથે અંધેર નગરીમાં પહોંચી ગયા અને સૂર્યની જગ્યાએ આવી પહોંચ્યા. એટલે તરત જ ગુરુએ કારભારીને કહ્યું કે આપના રાજાજીને અહીંયા સત્વર આવવાનું કહો, તેમના જ લાભની વાત છે. કારભારી રાજા પાસે દોડ્યો કે મહારાજ, કોઈ મોટા ગુરુ મહારાજ પધાર્યા છે અને આપના લાભની વાત કહેવા આવ્યા છે. તો લાલચમાં લપેટાયેલો રાજા તરત જ કારભારી સાથે સૂર્યની જગ્યાએ આવી પહોંચ્યા અને ગુરુએ કહ્યું કે મહારાજ, તમારું આયુષ્ય 125 વર્ષનું છે. એમ શાના ઉપરથી ગયો છે? રાજા તો હર્ષ પામી ગયા, આનંદિત થઈ ગયા. તો કહે છે કે અત્યારે એવું મુહૂર્ત છે કે જે માણસ સૂર્ય ચડે તે પાછો તરત જ આ પૃથ્વી પર આવી જાય અને પછી તો તે 125 વર્ષ પૂરા જીવે, એમ ગુરુએ કહી દીધું. રાજા વિચારમાં ડૂબ્યો અને ગુરુએ કારભારીને કહ્યું કે ભાઈ, મને સૂર્ય પર ચડવા દે ને, હું 125 વર્ષ જીવીશ તો મને મોહ છે. એમ કહીને ગુરુએ સૂર્ય પર ચડવાની તૈયારી કરવા માંડી. એની આવી તાલાવેલી જોઈને રાજાએ નક્કી કર્યું, રાજાને નક્કી થઈ ગયું કે આ મુહૂર્ત બહુ સુંદર હોવું જોઈએ, સોલિડ, જોરદાર હોવું જોઈએ, બળવાન હોવું જોઈએ, તો જ આ ગુરુ મફતનો મરવા તૈયાર થાય, બાકી મરવા તૈયાર ન થાય. તો રાજાએ કહ્યું કે સબૂર મોજ સૂર્ય પર ચડીશ. અરે ના મહારાજ, મને જ ચડવા દો, આપના માટે કોઈ બીજું મુહૂર્ત આવશે, એમ પાછા ગુરુ મહારાજ કહેશે. તો એક પગ ગુરુએ માછડા ઉપર પણ મૂકી દીધો. ત્યાં શિષ્ય ગુરુના પગ પકડી લીધા કે ગુરુદેવ, મને જ ચડવા દો, 125 વર્ષ જીવવાની મને તાલાવાની છે, લાલસા લાગી છે. ને ગુરુ શિષ્ય આમ કરે છે ત્યાં તો રાજા વચ્ચે કહે છે કે ના ના, આ લાભ તો હું જ લઈશ. જુઓ, સ્વર્ગના દેવો પણ મને વધારવા આતુર બની ગયા છે. જય પ્રભુ, જય ભગવાન એમ કરીને મને
ગુરુએ હાથ જોડીને કહ્યું કે મહારાજ આપનો જય હો. સદગુરુદેવ કી જય બોલાઈ ગઈ અને તેને ફાંસીના માછલે લટકાવી દીધો. રાજાએ કારભારીને કહ્યું કે હવે ઢીલ ન કરો, મુહૂર્ત વયું જાય છે, વિલંબ શા માટે કરો છો? વેળા વહી જાય છે, ઉતાવળ કરો અને ફાંસી આપી દો. અને રાજા પોતે છોડીએ લટકી ગયો. આખી વાતનો સાર એટલો જ કે ગુરુએ શિષ્યને આંખનો અણસારો કરી દીધો. શિષ્ય સમજી ગયો અને ગંડુ રાજાને જરૂર હતી, મૂર્ખ હતો, એટલે એવા શાસકને કે એવા પક્ષને, એવી વ્યક્તિને તો સૂર્ય જ લટકાવી દેવાની હોય અને અંધેરી નગરી જે હતી એને અંધેરમાંથી ઉછિયાળું નગર બનાવી દીધું. આમ કહેવત વાત બહુ નાની લાગે પણ બહુ સમજવા જેવી છે, ઘણો બોધ છે. નહીંતર આપણને પ્રભુશ્રીજી આવું લખે કે કહે કે આમાં સમય ગાળે જ નહીં. એટલે એમની પાસે તો ઘણો સ્ટોક હોય, ઘણું હોય, તેમ છતાં આવું કે એમની આ કયું છે, પાને ચડાવ્યું કહેવાય. એટલે આપણે વિચારવાનું થાય કે કેમ આવું? તો કે આવું જ બધું હોય. જેમ બેતાલે આવ્યું કે તીનોને મિલકર તતુડી બજાઈ, એસાને મેલા તૈસા, અને તીનોને મિલકર તતુડી બજાઈ. એવી જ રીતે છે કે શું રાજા, શું પ્રજા, અથવા શું એક વ્યક્તિ, શું બીજી વ્યક્તિ, શું ગુરુ, શું શિષ્ય, શું અસદગુરુ ને શું કુગુરુ ને શું એના શિષ્યો, એમ રાફડો જ ફાટ્યો છે એમ કરીને જાણે પ્રભુશ્રીજી ઘણું કહી દે છે. પછી બૌદ્ધને તારીખ બદલાય છે. અગાશ આશ્રમ અત્યારે પૂનામાં પધારેલા છે, એટલે પૂનાથી છે. પૂના તારીખ 26/12/1924, એટલે 94 વર્ષ પહેલાનો બોધ છે. કોઈને ધક્કો ન દેવો, એટલે કે કોઈનું દિલ દુભાય તેમ કરવું નહીં. શારીરિક રીતે તો ધક્કો ન જ મારવો, પણ ક્યાંય એને ઊંડી આંચ આવે એવી રીતે, એના મન દુભાય એવી રીતે કોઈ પણ ક્રિયા પ્રવૃત્તિ ન કરવી જોઈએ. ઘણા બિઝનેસમાં નવડાવી નાખે, કોઈ વખત કોઈ થાપણ વળગી દે, કોઈ વખત કોઈ હસબન્ડ વાઇફમાં એવી રીતે કરે, કોઈ રિલેશનશીપ જ ન હોય. તો કે એવું બધું જો હોય તો એ ખોટું છે. એવી રીતે દિલ દુભાય તેવું ન કરવું. કેટલાક ઘરમાં વડીલોનું માને નહીં, દિલ દુભાવતા હોય. કેટલીક વાર વડીલો નાનાનું દિલ દુભાવતા હોય, તો કે ક્યાંય મન દુભાય એવું ન કરવું. કૃપાળુ દેવે કહેલું અમને સાંભળે છે, યાદ આવે છે. પ્રભુશ્રીજી કહે છે, જેમ પેલા શિષ્ય અને ગુરુની વાત યાદ આવી તે એમની સેવામાં ખંભાતના શ્રી અંબાલાલભાઈ રહેતા હતા. કૃપાળુ દેવની સેવામાં એમના ગણધર તુલ્ય, જેઓ શ્રી આત્મસિદ્ધિજીના અવતરણ વખતના એકમાત્ર સાક્ષી હતા. તે તેમના પત્ની સાથે બિલકુલ સંબંધ રાખતા નહીં. આ ખંભાતનો રત્ન, ખંભાતનો મોતી છે. અને અંબાલાલભાઈને ઘણો જ વૈરાગ્ય હતો. 22-24 વર્ષની વયે તો જેટલું બધું હતું એ લગભગ વેચી દીધેલું, આપી દીધેલું, દાન કરી દીધેલું, પોતાના રહેવા પૂરતું ખપ પૂરતું જ રાખેલું. સુખી ઘરના નબીરાતા, શ્રીમંતાઈ હતી અને વળી જૈનશાળા પાઠશાળા એમાં પણ બહુ અગ્રેસર હતા અને પૂર્વનો કોઈ વૈરાગ્ય હતો. એટલા માટે એમણે આવું બધું કરેલું અને સંસાર માંડ્યો તો માંડ્યો, પણ પત્ની સાથે બિલકુલ સંબંધ રાખતા નહીં. નો રિલેશનશીપ એઝ સચ. એટલે પછી તેમના મા બાપને ખોટું લાગ્યું, એટલે કે ઇન્ડોઝને ખોટું લાગ્યું અને કૃપાદેવ પાસે વાત આવી. એટલે તેમને સેવામાંથી જવાની આજ્ઞા કરી અને કહ્યું કે તેમના મનને સંતોષો. ગયા વિના આવી જવું, અથવા એ ના પાડે તો પણ આવવું, અથવા એમને દુઃખ લાગી જાય, ખોટું લાગી જાય, માઠું લાગી જાય તો આવવું, એ બધું ચાલે નહીં. ગમે તે રીતે સામાન્ય સમજાવીને, રાજી રાખીને ધર્મ સાધવો, રૂભવણી ન કરવી. કોઈ પણ પ્રકારે સામી વ્યક્તિને, સામા પક્ષને સમજાવવો, એને સલાહ સૂચન લેવા દેવા, રાજી રાખવા, પ્રસન્ન થાય તો સંમતિ લઈ લેવી અને પછી ધર્મ સાધવો. દુભવણી કરાય નહીં, દુભવીને અવાય નહીં. એ જમાનામાં એટલું કાંઈ પત્નીશ્રીને પૂછવું જ જોઈએ ને, કહેવું જ જોઈએ ને, બતાવવું જ જોઈએ ને, આપવું જ જોઈએ ને, એવું ન હતું. 100 વર્ષ પહેલાંની વાત છે, 125 વર્ષ પહેલાંની વાત છે. તેમ છતાં કૃપાળુ દેવ જેમના એ કરુણાસાગર છે, કૃપા નિદાન છે, કે છે કે અરે અંબાલાલ આવું હોય, આમ કરાય, આવી રીતે અવાતું હશે, એમ કરીને દુભવવું નહીં. અને પછી જ પતિ પત્નીના સંબંધ શરૂ થયા. એ બહુ ચાલે. એ બોધ અહીંયા પૂરો થઈ જાય છે. કોઈક કારણોસાર પ્રભુશ્રીજીએ આ વાત ત્યાં મૂકી હશે. પછી એ જ દિવસનો બોધ આગળ ચાલે છે. મુદ્દો બદલાય છે કે આશ્રમમાં નથી જવું એવો કોઈ પ્રતિબંધ અમને નથી. અગાશ આશ્રમ સ્થપાયાને 4-5 વર્ષ થઈ ગયા છે અને 4-1 વર્ષ હશે કેટલું હજી બંધાય છે. અને ત્યાં પ્રભુશ્રીજીને કોઈક પ્રકારે ક્યાંક લાગણી દુભાઈ હોય, અથવા તો બીજા જીવ એમના નિમિત્તે કર્મ વધારે ન બાંધે, એટલા માટે એમ થયું કે આપણી ફાઇલ અહીંથી જતા રહીએ, થોડો સમય અહીંથી જતા રહીએ, જેથી એ વ્યક્તિ સમજે અને મનદુખ ન થાય.
એને કર્મ ન લાગે. એટલે આશ્રમમાં નથી જેવું એવું કોઈ પ્રતિબંધ અમને નથી. અમને એવું બંધન નથી. અમારે એવી હાર્ડ ફાસ્ટ ફિલિંગ હોય જ નહીં કે અમે આશ્રમમાં ન જઈએ, નહીં જ કરવું, નહીં જ જાઓ, એની સાથે તો નહીં જ બોલવું, એના ઘરે તો ક્યારેય નહીં જાઓ, એની સાથે જમીશ જ નહીં, એની સાથે કોઈ સંબંધ જ નહીં રાખવું, એને ક્યારેય હું બોલાવીશ નહીં. એમ જે બધી હાર્ડ ફિલિંગ થઈ જાય એ કોઈ દિવસ કોઈ જીવ સાથે ક્યારેય ન રખાય. આપણને મારવા આવી હોય એવી વ્યક્તિ હોય તો પણ ક્ષમા જ આપવી જોઈએ. જો આપણામાં અંશે પણ કંઈક સમજણ હોય તો સમજાવવું હોય. કોઈ પૂર્વના દોષ હશે, પૂર્વના કર્મ બાંધ્યા હશે તો મારા કર્મ હું બાંધવા હોય ગયા હોય, તમારા કર્મ તમે ગયા હોય, આપના કર્મ આપ ગયા હોય, ભગવાનના ભગવાને બાંધ્યા હોય, બીજો જીવ કે બીજો આત્મા એ કર્મ બાંધવા જતો નથી. તો પછી આપણે શાંતિ, સમતા, ક્ષમા જ ખપે એ જ હોવી જોઈએ. તો કે એવો અમને પ્રતિબંધ હોઈ શકે જ નહીં, જ્ઞાની પુરુષને એવો હોઈ શકે જ નહીં. અને એ જગ્યા પણ રૂઢી એકાંતની છે, એ સારી છે, ભલી છે, સમ્યક છે, એકાંત થાય તેવું છે. સમસ્વભાવીનું મળવું હોય ને જ્ઞાની હોય, કારણ કે છે આમ પણ નિર્જન અવસ્થા જેવું છે. અને સાથે સાથે જે કંઈ બધા 5, 50, 15, 25 કે 100 શિષ્યો કે જે મુમુક્ષુઓ મળે, શિષ્યો તો નહીં કહેવાય, તો એ પણ એકાંત જ છે. કારણ કે તરવાના કામે કે છૂટવાના કામે જ મળે છે, સમસ્વભાવી છે. એટલે કે બેવની બધાની વેવલેન્થ એ રીતે સરખી છે, બંનેના ભાવ સરખા છે, બંનેની અપેક્ષા સરખી છે, બધાની અપેક્ષા પોસાય એવું છે સ્થળ. તો કે છે કે રૂડું એકાંતની જગ્યા છે. પણ કૃપાળુદેવની દૃષ્ટિએ વિચારવું છે. કૃપાળુદેવના જ્ઞાનીના બોધ પ્રમાણે રહેવું છે. એ મારી રીતે મારા સ્વચ્છંદથી નિજમતી કલ્પનાથી રહેવું નથી. એમની આજ્ઞાનું પાલન થઈ શકતું હશે, એમના બોધ પ્રમાણે રહી શકાય એવા સંયોગો નિમિત્તો હશે તો વિચારવું છે, બાકી નહીં. અત્યારે તો આશ્રમ ઉપરથી મન ઉઠી ગયું છે. ત્યાં મોહનલાલજી મુનિ રહેશે અને અહીંયા એટલે કે જ્યાં પુનામાં છે પૂજ્ય માણકજી શેઠના બંગલામાં, ત્યાં અહીંયા પણ કોઈ હરકત જેવું નથી. એટલે કે એક સ્પેરમાં બંગલો છે તેમાં છે, કારણ કે સંસારી સાથે પણ સાધુ મુનિ કે આવા જ્ઞાની પુરુષ વસે નહીં. તો કે અહીંયા પણ કાંઈ હરકત જેવું નથી, કોઈ વાંધો નથી, કોઈ મુશ્કેલી નથી, કોઈ નડતર નથી, કોઈ ઓબ્સ્ટેકલ નથી, કોઈ અડચણ નથી. પણ સવાર સાંજ ઝાડ લઈને માછી લોક જાય છે તે ગમતું નથી. મહારાષ્ટ્ર છે, પૂના છે, અને માછલી તો એ ઘણા ખોરાક છે મેજોરિટીનો. એટલે જે માછીમારનો ધંધો ચાલે છે, માછીલો સવાર સાંજ આટલામાંથી પસાર થઈએ છે એ દેખાય છે. કેટલાકને તો વાસ પણ આવતી હોય. તો કે કૃપાળુદેવને અમને ના કહી છે કે જ્યાં અનાર્ય કે અભક્ષ્ય આહાર લેનાર રહેતા હોય ત્યાં મુનિ તમારે ન રહેવું, ન વિચરવું. આ અનાર્ય ભૂમિ અને અભક્ષ્ય આહાર કહી ન ખાવા યોગ્ય આહાર, ખાણીપીણીમાં પણ આવું કોઈ કંટ્રોલ નહીં, મેજોરિટી બહુમતી એ જ વાપરતી હોય, એ જ લેતી દેતી હોય, એનો જ વિનિમય થતો હોય, વ્યાપાર થતો હોય, એની વાસ પણ આવતી હોય. તો કે એવા બધામાં ન રહેવું કે ન વિચરવું એવું કૃપાળુદેવનું કહેલું સાંભળે છે. એટલે એવા પર્યાયવાળા ક્ષેત્રમાં રહેવું ન બને તેથી આવું સમય સમયે પરિણમન તો બધાનું બદલાય છે, પણ આવા પર્યાય એટલે કે આવા જ્યાં ભાવ પડ્યા હોય, જ્યાં પરિણામ પડ્યા હોય, આના વાઇબ્રેશન્સ આવા ખરાબ થતા હોય ત્યાં ન રહીએ તો ઠીક. અહીંયા અનાર્ય કહેતા અસભ્ય કેવું છે, અશિષ્ટ કેવું છે. પછી પણ વાંચનનો મુદ્દો બદલાય છે કે ઇષ્ટોપદેશનું વાંચન. ગઈકાલે વાત આવી હતી કે પૂજ્યપાદ સ્વામી સમાધિ શતક પણ જેમણે રચ્યું, બીજા પણ ઘણા શાસ્ત્રો લખ્યા, વૈદ્ય ગ્રંથ, જૈનેન્દ્ર વ્યાકરણ અને બીજું અનેક લબ્ધિના ધારક અને વર્ષો પહેલાના ધુરંધર આચાર્ય એવા દિગંબર આત્મામાં થઈ ગયેલા પૂજ્યપાદ સ્વામી, જેમણે તત્વાર્થ સૂત્ર એટલે કે મોક્ષશાસ્ત્ર ઉપર પણ સર્વાર્થ સિદ્ધિ નામની ટીકા લખી છે, બહુ મજાની છે. તો કે એ જે ઇષ્ટોપદેશ લખ્યું છે એ પણ આપણે ધ હેપી સર્મન્સ કહીએ છીએ અથવા તો ધ ડિસ્કોર્સ ડિવાઇન કહીએ છીએ તે. તો કે એ જે ઇષ્ટોપદેશ છે ગુજરાતી, હિન્દી, ઇંગ્લિશ, સંસ્કૃત, ઓછામાં ઓછી 4 ભાષામાં અનુવાદ તો 50-70 વર્ષ પહેલાં થઈ ગયા છે. હવે એથી પણ વધારે ભાષામાં એના અનુવાદ થયા છે. અને 51 ગાથાનું ટચુકડું શાસ્ત્ર, નાનકડું શાસ્ત્ર, એને જૈન ઉપનિષદ પણ કહેવાય છે. તેની 36મી ગાથાની ગઈકાલે વાત હતી. હવે મુદ્દો છે ગાથા નથી કે ચોથે 5મે ગુણસ્થાનકે ગૃહસ્થાશ્રમી પ્રત્યાખ્યાનાવરણીય કષાય સહિત હોય છે. તે કર્મો આદરે છે પણ તે બાંધેલા ભોગવી અપાવે છે. ચોથું 5મું ગુણસ્થાનક એટલે કે આત્મજ્ઞાની અને સમ્યક દૃષ્ટિ આત્મા છે. એ છતાં સમ્યક દૃષ્ટિ આત્મા હોવા છતાં અને 5મે ગુણસ્થાનકે
દીક્ષા નથી લીધી, સર્વસંગ પરિત્યાગ નથી, એટલે ત્યાં છે અંશે વ્રત પછાણ છે. તો કે પ્રત્યાખ્યાનાવરણીય કશાય તો એને હોય છે હજી, અને કેટલાક કર્મો હજી બાંધે છે અને બાંધેલા ભોગવીને ખપાવે છે. એ કેવી રીતે હોય એ મુદ્દો ચર્ચાયો છે. તો પ્રભુશ્રીજી કહે છે આમાં શું સમજવું, ચાઈને પૂછે છે બધાને કે શું સમજ્યા એમ નહીં, પણ આમાં આપણે શું સમજવું. તો મુમુક્ષુ કહે છે કે લક્ષ્ય બીજો છે, એટલે કર્મોને ભોગવતા છતાં તે ન ભોગવતો હોય એવું પરિણામ આવે છે. જે કોઈ જીવ છે એનો લક્ષ્ય જુદો છે, એટલે કર્મ ભોગવે છે છતાં પણ ન ભોગવે એટલે કે બંધ ન થાય તેવું પરિણામ આવે છે. જેમ કે કૃપાળુદેવ કે બીજા બધા જ્ઞાની પુરુષો કે ગમે તેવા કર્મનો ઉદય હોય એટલે છેલ્લા જાણે હોય એમ ભોગવી લેવાના છે, પણ એમને નૂતન કર્મ બંધ થતો નથી અથવા નહીં જેવો થાય છે, અને એ ભોગવીને તેનાથી મુક્ત થાય છે. તો પ્રભુશ્રીજી કે તમે શું સમજ્યા? તો બીજા મુમુક્ષુ કહે છે કે પૂર્વે બાંધેલા કર્મો તો આવવાના ખરા જ, પણ આસક્તિ રહિત ભોગવી તેને બાળી દે છે. આસક્તિ રહિત એટેચમેન્ટ નથી રાખતા અને એમ જ ખેરવી દે છે, ખેરવી નાખે છે, ખંખેરી નાખે છે, ભોગવી દે છે અને બળી જાય છે. તો પ્રભુશ્રીજી કે વાત સાચી છે, તમારું કહેવું સાચું છે અને એમનું એટલે પહેલા મુમુક્ષુનું કહેવું પણ સાચું છે, પણ મર્મ કાંઈક રહી જાય છે, એમાં કાંઈક રહસ્ય કહેવાનું રહી જાય છે. ઘણા એમ કહે છે કે અમે તો કર્મ ભોગવીને કર્મ ખપાવી દઈએ છીએ. એમ ખપી જતા હોય તો શું જોઈએ, આપણે કરી શકીએ કે વાંચ્યું જાણ્યું ચાલો અમે ખપાવી દીધા, અમે તો અમારા ભાવમાં હતા, અમારી ધૂનમાં હતા, એમ ન ચાલે. વૃત્તિ કંઈ ઉઠી તેને પૂર્વકર્મ જાણી સ્ત્રી વગેરે ભોગવી પછી એમ માને કે મેં કર્મ ખપાવ્યું, પણ એમ નથી. સ્ત્રી કે પુરુષ ગમે તે હોય, પણ વસ્તુ આમ નથી કે થઈ ગયું પણ ભૂખ લાગી હતી જમી લીધું, હવે જમવામાં કર્મ બંધાય કે રસોઈ કરવામાં બંધાય કે એવું કાંઈ જાણું નહીં, કે મેં કાંઈ વિચાર્યું નહીં, મેં તો મને ભૂખ લાગી અને બનાવ્યું અને જમી લીધું, એટલે પછી કે મેં તો ભોગવી લીધું, પછી મેં કર્મ ખપાવી દીધું, મારું કંઈક બાકી હશે, એમ ન ચાલે. એ તો મોહ છે. વૃત્તિને રોકવી, વૃત્તિને સૂકવી નાખવી. વૃત્તિ રસવાળી હોય છે એને વિરસ કરી નાખવી, શુષ્ક કરી નાખવી, સૂકવી દેવી જોઈએ. ક્ષય કરવાની વાત તો પછી છે, પહેલાં વૃત્તિને રોકવી, અટકાવવી અને પછી સૂકવી નાખવી. બાકી એમ સંતોષયાથી કર્મથી છૂટાતું નથી. એ તો અગ્નિમાં લાકડા નાખવાનું કે વળતામાં ઘી હોમવાનું અને પછી ઓલવી નાખવાનો પુરુષાર્થ કર્યો કહેવાય, એવો પ્રયત્ન થયો કહેવાય, એમ કોઈ દિવસ થયું નથી. એટલે કે એનાથી તો વધારે મોટું કે છે આ કામ વાસના, વિષય વાસના કોઈ પણ પ્રકારની હોય તો એ અગ્નિમાં લાકડા અંદર નાખતા અને બળતામાં ઘી હોમીએ તો ભડકો જ થાય, વધારે જ થાય, પ્રજ્વલિત થાય. તો એમ કાંઈ તમારા ખપી જતા નથી, એમ કરવા યોગ્ય પણ નથી. સમ્યક દૃષ્ટિની વાત જુદી છે, પ્રભુશ્રીજી કહે છે, જ્ઞાની પુરુષની વાત જુદી છે, પણ આપણે એ બીજા બધા હું ભોગવું અને છૂટી જાઉં એમ ન બને. એને તો રોકવી, ક્ષય કરવી. એમ બોલવાઈ જતો નથી અગ્નિ, એમ બુઝાઈ જતો પણ નથી, એ તો વધારે પ્રગટે છે, પ્રજ્વલિત થાય છે. મુનિની વૃત્તિઓનો ક્ષય કરજો એવું અમને કૃપાળુદેવે કરેલું. પ્રભુશ્રીજીને છેલ્લો સમય હોય, હજુ તો વાર છે આ પત્રમાં તો, આ બોધમાં તો, પણ એમ થાય છે કે બધું હવે હું કહી દઉં. યાદ આવી ગયું છે કે વૃત્તિઓનો ક્ષય કરજો એવું અમને કૃપાળુદેવે કહેલું. એટલે અમે ફરસી લઈને ઊભા રહેવું, અમે ઊભા છીએ કે જેથી વૃત્તિ જાગે કે તેના કટકા કરે. જે કર્મ આવે તેને આવવા દેવું અને લગાવી દેવી ફરસી. ફરસી શું તો કે ફરસી, પરસી, પરશુ, એટલે એ પરશુરામ જેનાથી નામ આવ્યું. ફરસી એવો ભારે મોટો વજનવાળો કુહાડો કે કુહાડી કે જેનાથી પરશુરામે કહ્યું કે 21 વખત હું આ પૃથ્વીને નક્ષત્રી કરીશ, ક્ષત્રિય જ્ઞાની કરીશ. તે તો કે પરશુરામની જેમ આ બાબતમાં કુહાડી લઈને ઊભું રહેવું. કર્મો આવે તો ધરતી માથા જુદા પડે એવી રીતે ખપાવી દેવા. જેવી વૃત્તિ જાગે કે તેના કટકા કરવા. આ નહીં ચાલે કે કેમ ક્રોધ કર્યો, કે કેમ અભિમાન કર્યું, કેમ માયા કરી, કેમ લોભ કર્યો, કશાયને કટકા કરી નાખો. જે કર્મ આવે તેને આવવા દેવું અને પછી ફરસી લગાવી કે ઊભા એક દઉં છું એમ કરીને, એટલે કે કર્મનો ક્ષય કરો. વિચારા કર્મ મને ખપાવો કરીને ડોકા ન મારીને રજૂ થશે કે હા હા બજાય. જેમ આપણે કહીએ જ્ઞાની પુરુષ પાસે કે અમે તો ડફણા જ ખાવા આવ્યા છીએ, માર ખાવા જ આવ્યા છીએ, ડાંગ મારો બોધરૂપી ડાંગ લગાવો, અમે તો એ જ રિઝર્વ કરીએ છીએ, અમને એ જ યોગ્ય છે,
અમને આપણે સુધારવાના છે, સમજ આપવાની છે, અથવા અમારું માથું નીચું જ છે, આપણે જેમ કરવું હોય તેમ એમ આપણે કહીએ છીએ. એવી રીતે કહે છે કર્મ જાણે કે મને ખપાવો ખપાવો, આવીને ઊભા રહ્યા. પૂર્વ ભાવમાં તમે જ બાંધ્યા છે એટલે નોતરા આપ્યા છે, તો અમે ઇજન આપ્યું છે, તો આજે આવ્યા છે, તો ખપાવો ખપાવો એમ ડોકા નમાવીને રજૂ થશે. તો દરેકને કહેવું કે તમે આવો ને, હું જોઉં છું. આપણે કહીએ ને કે હું જોઈ લઈશ, એટલે અહીંયા દ્વેષ ભાવથી જોઈ લઈશ નહીં, પણ આવો આવો હું તમને જોઈ લઈશ. શું કરી શકશો? કર્મ જળ છો. કર્મ તો ચેતન નથી, ચેતન તો આત્મા છે. ચેતન સિંહ છે, આત્મા છે. કર્મ બકરા છે, કર્મ જળ છે. કૃપાળદેવ કે કર્મ જળ છે અને પ્રભુશ્રીજી કે કર્મ બકરા છે. અને આત્મા ચેતન છે, સિંહ છે, એની પાસે બકરા શું કરી શકે? એમ કહીને વીરની પેટે ખડારે ઉભા રહેવું, રમ્યો ના આવવું, એટલે કે કર્મને વશ ન થઈ જતા. કર્મ પાસે માથું નળી ન જાય જોઈએ, જાણવું. કર્મ પાસે ચૂકી જવાનું નથી. કર્મ છે તો ત્યાં પુરુષાર્થ કરવાનો છે. ફરસી લઈને ઊભું રહેવાનું છે કે અહીંયા જ મારે તલવાર વાપરવાની છે. જો કંઈક સમજ્યો શીખ્યો તો બોધરૂપી ફરસી, બોધરૂપી ડાંગ, બોધરૂપી શસ્ત્ર તલવાર મારી પાસે છે, તો હું કર્મને ખતમ કરી નાખું. પછી એ વખતે વાંચનમાં ઉપેક્ષા અને ઉદાસીનતા શબ્દો આવ્યા. ઉપેક્ષા અને ઉદાસીનતા એટલે ધર્મામૃતમાં પણ મૂક્યું હશે, બીજે પણ બધે આવે. વિતરાગના માર્ગના શાસ્ત્રમાં આ બે શબ્દથી તો ઘણું કામ લેવાનું થાય. તો કે ઉપેક્ષા શું અને ઉદાસીનતા શું? આપણે ઉપેક્ષા કોને કહીએ છીએ? કે ઉપવત્તા ઈક્ષ એટલે જોવું. તો કે અહીંયા ઉપેક્ષા એટલે જોયું ન જોયું કરવું, કોઈનું ગાંઠવું નહીં, કોઈને અવગણવા, કોઈનો તિરસ્કાર કરવો. જેમ હાથી આંખ મીચામણા કરે એમ આપણે પણ કાંઈ જોયું ન જોયું, જાણ્યું ન જાણ્યું, સાંભળ્યું ન સાંભળ્યું, અને કહ્યું તો ભલે ને કહ્યું, જ્ઞાની કે ગુરુ પુરુષો તો એવું જ કે ગુરુજનો આપણે કાંઈ કરવું નથી, એમ ઉપેક્ષા થઈ જાય, એની અવગણના થઈ જાય, એની તિરસ્કાર થઈ જાય, એના પ્રત્યે કોઈ ધિક્કારની ભાવના અથવા તો કમસે કમ અવગણવું, કન્સિડર કરતા નથી, તે ઉપેક્ષા છે. અને ઉદાસીનતા શું છે? તો કે દિવેલ પીધા જેવું મોઢું નહીં. પણ ઉદાસીનતા એટલે નિરાશા. તો કે નિરાશા પણ નહીં, પણ ઉદાસીનતા શું છે? કે ઉદ્ધવત્તા ઊંચે બેસવું. આપણે વિભાવ પ્રભાવમાં જગતવાસી જીવો જેમાં બેસે છે તેમાં બેસવું નથી. એથી અભોગ, એથી ઉપર, એથી અગર, બીજાને જે કરવું તે કરે. આપણામાં ને એનામાં સો ફરક છે. જો આપણને કૃપાળુદેવ મળ્યા તો આપણને વાણી મળી, આપણને કાંઈ યત્કિંચિત ગમે છે તો પછી આપણે અમલમાં, આચરણમાં મૂકવું જોઈએ. એની પાસે તો નથી. વાકા બુરા ન માનીએ, કહાં લેને હો જાય. એની પાસે નથી, આપણામાં એનામાં એ જ મોટો ફરક છે. તો આપણે ક્ષમા જ રાખીએ, ઉદાસીન જ થઈએ, વિતરાગતા જ રાખીએ. હવે પ્રભુશ્રીજી જે સમજાવે છે તે કે બંનેમાં ફેર છે. એટલે ઉપેક્ષા અને ઉદાસીનતા શબ્દ અહીંયા સરખા નથી. એનો ફરક છે તે કે ઉદાસીનતા એટલે વિતરાગતા છે, કે રાગ અને દ્વેષ ન કરવા, વિભાવ પ્રભાવથી અધર ઉપર રહેવું તે. અને ઉપેક્ષા એ ત્યાગ છે. ઉપેક્ષા સંયમ એમ પણ બોલાય છે, ઉપેક્ષા ભાવના પણ બોલાય છે. માધ્યસ્થ ભાવનાનું બીજું નામ જ ઉપેક્ષા ભાવના. અને ઉપેક્ષા એટલે ત્યાં ત્યાગ છે. ઉપવત્તા ઈક્ષ એટલે ઈક્ષ જોવું, ઉપ પાસે નજીક, એટલે કે સંયમ, બરાબર આત્માને અવલોકવો, જોવો અને બીજા બધા ભાવોને ગૌણ કરી દેવા, તે ઉપેક્ષા છે. બીજા નિમિત્ત પ્રત્યે ન જવું, નિમિત્ત આધીન ન થવું, તટસ્થ રહેવું, તો એ ઉપેક્ષા છે, એ ત્યાગ છે, એ સંયમ છે. અને બંનેમાં ભેદ એ છે કે વિતરાગતામાં શાંતિ છે, કે નથી રાગ કરવો, નથી દ્વેષ કરવો. અને ત્યાગમાં શૌર્ય છે, કે મારે એ છોડી જ દેવું છે, મારે ખપે જ નહીં, મારે ક્રોધ નથી જ કરવો, મારે માનને રાખવું જ નથી, મારે માયા બોલાવી જ નથી, મારે રૂપમાં પડવું નથી. એ ત્યાગ છે, એ વૃત્તિ છે, એમાં શૌર્ય છે. કે રાગ દ્વેષને કાપો મારો, કર્મને છોડો, કર્મથી છોડાવી દેવું છે, એમ જે જવું છે એવું જે થાય છે એ શૌર્ય છે, શૂરવીરતા છે, શુરાતન છે. સમ્યક દૃષ્ટિ હંમેશા શૂરવીર હોય, એ કોઈથી ડરે નહીં. શું કામ ડરે? ભગવાનનો ડર છે, એટલે હવે એ કોઈથી ડરવાનું નથી. એકમાત્ર આત્મા પરમાત્માનો ડર. પોતે પોતાના આત્માને ન્યાય આપે, પરમાત્માને વફાદાર રહે, બીજું કાંઈ નથી, કોઈ ડર નથી. એટલે નિડર છે, નિર્ભય છે. નિશંકતાથી નિર્ભયતા હોય છે, નિર્ભયતાથી અસંગતા પ્રાપ્ત હોય છે. સમયસાજીની ગાથા અને 254માં પત્રનું ટાઇટલ, શીર્ષક છે. કર્મ ખપાવવામાં બળ જોઈએ છે. મહાવીર ભગવાનનું સ્તવન પણ આપણે એમ જ કહીએ કે વીરજીને ચરણે લાગુ, વીર પણ તે માગું. મિથ્યા મોહથી
ભાગ્યું જીત નગારું વાગ્યું રે. એ વિતરાગતા, એ વીરતા, મહાવીરતા, એ વીરતા જોઈએ, શૂરવીરતા જોઈએ. કાળ ભૂષણ છે, આયુષ્યનો ભરોસો નથી. જેટલું કરી લીધું તેટલું કામનું છે. આયુષ્યનો ભરોસો તો કોઈને હોતો નથી, હોવો જોઈએ પણ નહીં. તેમ છતાં એ રાખીને દીધું છે. કાલે કરીશું, કાલે મળીશું, અવસરે વાત, એમ સાધુ ભગવાન તો બોલે છે, આપણે નથી બોલી શકતા. અથવા બોલીએ તો પણ મનમાં તો અભિપ્રેત છે કે કાલે છીએ જ અને કાલે મળીએ છીએ, અને કાલે વાંચીશું, બોલીશું, ગાઈશું, ભક્તિ કરીશું વગેરે. તો ખરેખર ભરોસો નથી. એક સમય માત્રનો પણ નથી કે નેક્સ્ટ મોમેન્ટ શ્વાસ લીધેલો મૂકશું કે કેમ, મૂકેલો પાછો લેવામાં આવશે કે કેમ, એ ભરોસો નથી. ભરોસો રાખવા યોગ્ય નથી. જેટલું કરી લીધું તેટલું કામનું છે. કીધું તે કામ, લીધો તે લાભ, કર્યા પછી કરવું નહીં. સંસાર અને સગાની માન્યતા થઈ ગઈ છે. વાત છે માન્યાની, પણ મારો સંસાર ને મારું ઘર ને મારા સગાને, મારા વાલા અને મારું ફેમિલી, બસ આ પ્રાઇડ અને પ્રાઉડમાંથી ઊંચા આવતા નથી. આ જ માન્યતા છે. આ માન્યતા જ નરક ગતિનો હેતુ છે, રખડાવનાર છે, પૂરેપૂરો વિભાવ છે. તે છેવટે સાંભળે છે અને તેમને છેવટે કંઈ કહી જવાની ઈચ્છા થાય છે, પણ છેલ્લે કહેવાનો લગભગ સમય રહેતો નથી. જો સાચું સુખ, સત્ય વાત પોતાને સમજાઈ હોય, સગાઈ બંધાય તેટલી દૃઢ થઈ હોય, તો તે કેમ ખડી ન થાય? જો સાચું સુખ ને સત્ય વાત સમજાઈ ગઈ, સંકેત સાથે સગાઈ કરી દીધી હોય, શ્રદ્ધા દૃઢ કરી દીધી હોય, તો એ ઉપસ્થિત થાય જ. ખડી કેમ ન થાય? કે ઊભી થાય છે, બેઠી ન રહે, સૂઈ ન જાય, એ તત્પર થઈ જાય, ઉદ્યત થઈ જાય, ઉદ્યમી થઈ જાય, એ હાજર થાય. ખોટું દૃષ્ટાંત છે પણ સમજવા જેવું છે. જેમ બૈરા એટલે કે બહેનો, સ્ત્રીઓ બલ્લૈયા પહેરી પોતાના ધણીને જ પોતાનો જાણે છે, અને તેમ તેના નામના જ બલ્લૈયા પહેરવા ઘટે છે કે મારો ધણી એક જ, મારો હસબન્ડ એક જ, અને એના નામની બંગડી પહેરી છે, બલોયા પહેર્યા છે, ચૂડી પહેરી છે, ચૂડીઓ પહેર્યો છે, જે કયો તે શબ્દ. તો કે એ જે વલય કંકણ પહેર્યા છે એમ પોતે એક જ એમ માની લીધું છે, અને આ જન્મારો તેના ખાતર જ ગાળ્યો છે. આ જન્મ મળ્યો છે તો એની પાછળ એની ખાતર જ ગાળ્યો છે, એની જ ચાકરી કરીશ, એની જ બરદાસ્ત કરીશ, એની જ સરભરા કરીશ, અને એના ખાતર એટલે એના માટે જ ગાળીશ. એક એક મિનિટ મન મહિલાનું રે વાલા ઉપર બીજા કામ કરન, તેમાં શુદ્ધ ધર્મે રે મન દૃઢ ધરે નાના ક્ષેપકવન. તો કે નાના ક્ષેપકવન એટલે સમ્યક દૃષ્ટિ. એમ જેમ મહિલાનું મન એના પતિ પર જ હોય છે, એમાં જ એનો ઉપયોગ હોય છે, એવી જ રીતે સમ્યક દૃષ્ટિનું મન શુદ્ધ ધર્મમાં, સદગુરુમાં જ હોય છે, બીજે ક્યાંય હોતું નથી. એને સમય સમયે નહીં તો વારંવાર, ઘડીએ ઘડીએ, પડે પડે, જેટલી પોતાની દૃઢતા હોય તે પ્રમાણે એનો ઉપયોગ, એની વૃત્તિ, એનો જીવ એ એમાં જ હોય છે, એમાં જ એ ખડી લે છે. બહાર નીકળવું ગમતું નથી. એવો સત્પુરુષ પ્રત્યે દૃઢ વિશ્વાસ થઈ જવો જોઈએ. અને કાળ તેની તે વાતમાં જ ગાળવા જેવું છે. સમય અમસ્તોય પસાર થાય છે, પણ આપણે ગાળવાનું હોય તો એમાં ગાળવા જેવું છે. સમય પસાર થઈ જાય છે, કોઈની રાહ જોતો નથી. સમય વ્યતીત થઈ જાય છે, વાંધો આવતો નથી, પણ અહીંયા ગાળવા જેવું લખ્યું છે. એટલે પાણી ગાળીને પી લઈએ છીએ. વધારે ખરાબ હોય તો 2-3 વાર ગાળીએ, 7 વાર ગાળીએ, 17 વાર ગાળીએ. કોઈક એવી દવા હોય, વૈદકની તો કે વસ્ત્રગાળ કરીએ. એમ ગાળવું એટલે શું? વ્યતીત કરવું, પસાર કરવું નહીં, ગાળવું. એક એક સમય, એક એક પળપળને ગાળવો કે મેં શુભ ભાવ કરે ત્યાં શુભ ભાવ કર્યો. આ ભાવ મને શોભે, આ વચન મને શોભે, આ કામ મને શોભે, આ ક્રિયા, આ પ્રવૃત્તિ મારે કરાય, મારે ન કરાય. આ જો શુભ હોય તો ન કરાય, શુદ્ધ હોય તો એમાં જ રહેવાય. એટલે ગાળી લેવું, ચકાસી લેવું અને ફિલ્ટર કરી લેવું એ પણ એક વાત છે કે કાળમાં વાતમાં ગાળી લેવું. ગાળ તો જાય જ છે, પણ તેની તે વાતમાં જ ગાળવા જેવું છે. એટલે આગલા વચન સાથે છે કે સમય સાથે એને સરખામણી કરી કે મારો ઉપયોગ, મારું ક્ષણ, મારું જે કાંઈ છે તે વૃત્તિ તેમાં જ રહેવી જોઈએ. બીજું બધું ખોટું નીકળ્યું ત્યાં હવે શું કરવું? દુનિયા ખોટી, બધા ખોટા, બધું ખોટું, વસ્તુ ખોટી, બધી અનિત્ય ક્ષણિક. હવે એમાં મારે કરવું શું? હું એક આત્મા અને હું અજર, અમર, અવિનાશી, નિત્ય. હું શુદ્ધ ચૈતન્ય અવિનાશી એવો આત્મા છું. એની પહેલા શું બોલાવે છે ભગવાન? કે હું દેહાદી સ્વરૂપ નથી, દેહ સ્ત્રી પુત્રાદિ કંઈ પણ મારા નથી. શુદ્ધ ચૈતન્ય અવિનાશી એવો હું આત્મા છું. એમ આત્મભાવના કરતા
રાગ દ્વેષનો ક્ષય થાય અને પછી આપણે સાયંકાળની ભક્તિમાં માળા બોલીએ છીએ. એ પ્રમાણે વિચારવું જોઈએ કે હવે માળાનો વારો આવ્યો. એમ નથી માત્ર એકવાર દિવસમાં આવે, બે વાર આવે એમ નથી, વારંવાર આવે કે આ બધું ક્ષણિક છે, બધું ફાની દુનિયા છે.